હેલો મિત્રો, સ્વાગત છે તમારું જુલીસ કિચનમાં। આજે આપણે બનાવીએ ઝટપટ બની જાય એવો દૂધને લાંબો સમય ઉકાળ્યા વગર ગુજરાતી ટ્રેડિશનલ દૂધ પાક। આ દૂધ પાક શ્રાદ્ધમાં બધાના ઘરે બનતો હોય છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। સ્વાદિષ્ટ દૂધ પાક બનાવતા પહેલાં ચોખાને પલાળવાના છે, તો એક બાઉલમાં 3 ટેબલસ્પૂન ચોખા એડ કરી દઈએ। દૂધ પાકમાં ચોખાનું પ્રમાણ ઓછું હોય છે। હું અહીં 1 લીટર દૂધમાં 3 ટેબલસ્પૂન ચોખા એડ કરું છું। હવે તેમાં થોડું પાણી એડ કરી અને પાણી ક્લિયર ના થાય ત્યાં સુધી તેને ધોઈ લઈએ। તો મેં 2 થી 3 પાણીએ ચોખાને ધોઈ લીધા છે। હવે તેમાં 1 કપ ગરમ પાણી એડ કરી ચોખાને 30 મિનિટ માટે પલાળી દઈએ। હવે એક જાડા તળિયાવાળી કડાઈ લઈ તેને આ રીતે ઘીથી ગ્રીસ કરી લઈએ, જેથી દૂધ તળિયે કે સાઈડમાં ચોંટશે નહીં। અને હવે તેમાં 1 લીટર દૂધ એડ કરી દઈએ। મેં અહીં ગાયનું દૂધ લીધું છે, પરંતુ તમે ફૂલ ફેટવાળું દૂધ પણ લઈ શકો છો। હવે દૂધને એક ઉભરો આવે ત્યાં સુધી હાઈ ફ્લેમ પર ઉકાળી લઈએ। આ રીતે ચલાવતા રહેવાનું અને દૂધને ઉકાળી લેવાનું। દૂધમાં સરસ ઉભરો આવી ગયો છે। હવે જે ચોખા પલાળ્યા હતા તેમાંથી પાણી નિતારી લીધું છે। હવે તેમાં 1 ટીસ્પૂન ઘી ઉમેરી તેને ચોખા સાથે સારી રીતે મિક્સ કરી લઈએ। ચોખાને ઘીથી કોટ કરવાથી દૂધ પાકમાં તેનો ટેસ્ટ એકદમ સરસ આવે છે અને તેનો દરેક દાણો છૂટો રહે છે। હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી પલાળેલા અને ઘીથી કોટ કરેલા ચોખા એડ કરી દઈએ અને તેને 5 મિનિટ માટે મીડિયમ ફ્લેમ પર જ ઉકાળી લઈએ। લગભગ 5 મિનિટ જેવું થયું છે, તો 5 જ મિનિટમાં ચોખા સરસ કૂક થઈ ગયા છે। હવે આપણે એક નવી ટ્રીક જોઈ લઈએ। તો તેના માટે એક મિક્સર જાર લઈ તેમાં 8 થી 10 કાજુ એડ કરીએ, સાથે 1/4 કપ દૂધનો પાવડર અને 1/3 કપ ખાંડ એડ કરી દઈએ। ગળપણ તમારા ઘરમાં ખવાતું હોય એ પ્રમાણે ખાંડ એડ કરવી। હવે તેનો પાવડર તૈયાર કરી લઈએ। તો તમે જોઈ શકો છો કે એકદમ ફાઇન પાવડર તૈયાર થઈ ગયો છે। આ રીતનો મિલ્ક પાવડર તમને કોઈ પણ કરિયાણાવાળાની દુકાને 10 રૂપિયાના પેકેટમાં મળી જશે। હવે તેમાં અડધો કપ દૂધ એડ કરી દઈએ અને તેની સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લઈએ। ઢાંકણ ખોલીને જોઈએ તો તમે જોઈ શકો છો એકદમ ઘટ અને ક્રીમી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે। આ પેસ્ટને હવે ઉકળતા દૂધમાં એડ કરી દઈએ। આ પેસ્ટ ઉમેરવાથી તમારે દૂધને લાંબા ટાઈમ સુધી ઉકાળવું નહીં પડે, માત્ર 5 જ મિનિટમાં દૂધ પાક ઘટ થઈ જશે। તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ચોખા કૂક થાય પછી જ આ પેસ્ટ એડ કરવી, નહીં તો ખાંડને લીધે ભાતનો દાણો કડક થઈ જશે। અને હવે જેના વગર દૂધ પાક અધૂરો છે તેવી 1 ટેબલસ્પૂન ચારોળી એડ કરી દઈએ અને હવે દૂધ પાકને 3 થી 4 મિનિટ માટે ઉકાળી લઈએ। ચાર મિનિટ જેવું થયું છે। દૂધ પાક સરસ ઘટ થવા લાગ્યો છે। તો હવે તેમાં 2 ટેબલસ્પૂન બદામની સ્લાઈસ, 1 ટેબલસ્પૂન પિસ્તાની સ્લાઈસ અને 1 ટીસ્પૂન જેટલો એલચી પાવડર
એડ કરી અને આ બધી સામગ્રીને થોડી સોફ્ટ થાય ત્યાં સુધી દૂધ પાકને થવા દઈએ. તો દૂધ પાકને ઉકળતા ટોટલ 8 થી 9 મિનિટ જેવું થઈ ગયું છે અને દૂધ પાક એકદમ ઘટ અને મલાઈદાર તૈયાર થઈ ગયો છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ, કારણ કે આપણો દૂધ પાક જેમ ઠંડો થશે તેમ વધારે ઘટ થશે. દૂધ પાક ઠંડો થાય ત્યાં સુધી તેને ચમચા વડે હલાવતો રહેવાનો, જેથી તેની ઉપર મલાઈનું પડ ના જામે. તો હવે આપણે ઠંડો થાય પછી દૂધ પાકને સર્વ કરી દઈએ. તો દૂધ પાક સરસ ઠંડો થઈ ગયો છે. હવે સર્વિંગ બાઉલ લઈ તેમાં દૂધ પાકને સર્વ કરી દઈએ અને તેને બદામની સ્લાઇસ અને પિસ્તાની સ્લાઇસથી ગાર્નિશ કરી લઈએ. તો એકદમ ઓછી મહેનતમાં ઘટ અને મલાઈદાર અને દૂધને લાંબા સમય સુધી ઉકાળવાની ઝંઝટ વગર શ્રાદ્ધમાં આ દૂધ પાક ઘરે જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.